શું થયું આજે દેશ દુનિયામાં? શું છે કોરોના અપડેટ? કેવી રહી રાજકીય હલચલ? જાણવા માટે જો લોકસત્તાના આ સ્પેશિયલ બુલેટિનને. પીએમ નરેન્દ્ર મોદી 30 અને 31 ઓક્ટોબર એમ 2 દિવસ કેવડિયાની મુલાકાતે. મોદીએ જંગલ સફારી પાર્ક અને એકતા ક્રુઝનું આજે કર્યું લોકાર્પણ. કાલે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. વિવિધ પ્રોજેક્ટના લોકાર્પણ કરશે. પીએમ મોદીએ ગુજરાતની મુલાકાત દરમિયાન કેશુબાપાના તથા કનોડિયા બંધુઓના ઘરે જઈ શ્રદ્ધાંજલિ અર્પી. પરિવારને સાંત્વના આપી. તુર્કીમાં 7ની રિક્ટર સ્કેલની તીવ્રતાનો ભૂકંપ અને ઇમારતો ધ્વસ્ત. ગ્રીસમાં પણ ભૂકંપના જોરદાર આંચકા. ગુડગાંવની ફોર્ટિસ હોસ્પિટલમાં રેપ. વેન્ટિલેટર પર સારવાર લઈ રહેલી યુવતી સાથે થયું રેપ. પીડિતાએ કહ્યું, આરોપીઓ મને મારી નાખવાની વાતો કરતા હતા. મુંબઈમાં માસ્ક નહીં પહેરે તેને રસ્તા પર ઝાડુ મારવું પડશે. 200 રૂપિયાનો દંડ પણ વસૂલાઈ શકે છે. બીએમસીએ માસ્ક ન પહેરનારા લોકો સામે કડક કાર્યવાહી કરવાની શરૂઆત કરી દીધી છે. ઉત્તર પ્રદેશમાં ચોંકાવનારી હત્યા. અમેઠીમાં દલિત સરપંચના પતિને જીવતા સળગાવવામાં આવ્યા. સાંસદ સ્મૃતિ ઈરાનીની દખલગીરી બાદ એકની ધરપકડ. અમેરિકામાં દર સેકન્ડે કોરોનાનો એક નવો કેસ સામે આવી રહ્યો છે. ભારત કરતા બમણી ઝડપ. ફ્રાન્સમાં ફરી લોકડાઉન. દુનિયામાં કોરોનાના કુલ કેસ 4.53 કરોડથી વધુ. 3.29 કરોડથી વધુ દર્દીઓ સાજા થયા તો 11.85 લાખથી વધુના મોત. વડોદરામાં આજે કોરોનાના વધુ 94 પોઝિટિવ સાથે વધુ 107 દર્દી ડિસ્ચાર્જ. કુલ કેસની સંખ્યા 14,973 થઈ. 13,308 દર્દી રિકવર થયા. આજથી ભારતમાં પબજી મોબાઈલ પર ફૂલ સ્ટોપ લાગ્યું. કંપનીએ કહ્યું, ટૂંક સમયમાં કમબેક કરીશું. અમેરિકાએ લોટરી દ્વારા અપાતા H1B વિઝા કર્યા બંધ. એની જગ્યાએ વેતન આધારિત પસંદગી પ્રક્રિયા અપનાવવાનો પ્રસ્તાવ. ફ્લાઇટ્સમાં મુસાફરી કરતા પેસેન્જર્સને રાહત. આગામી 3 મહિના સુધી હવાઈ ભાડું વધશે નહીં. ફેર પર લાગુ મર્યાદા યથાવત રહેશે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ ઇગ્નુની ઓપન મેચ અને પીએચડી એન્ટ્રન્સ એક્ઝામનું રિઝલ્ટ કર્યું જાહેર. ઓફિશિયલ વેબસાઇટ પર ચેક કરી શકાશે. સુરતથી ધબકતું હૃદય. 130 મિનિટમાં અમદાવાદમાં 39 વર્ષના યુવકમાં ટ્રાન્સપ્લાન્ટ કરાયું. સુરતના યુવકનું હૃદય, ફેફસા, કિડની, લીવર, સ્વાદુપિંડ અને ચક્ષુઓનું પરિવારે દાન કરી 8 વ્યક્તિઓને નવજીવન આપ્યું. ફ્રાન્સમાં પૈગંબરના કાર્ટૂનના વિવાદને લઈ વડોદરામાં બોયકોટ. ફ્રાન્સના પોસ્ટર લાગ્યા. રોડ પર ફ્રાન્સના રાષ્ટ્રપતિની તસવીર બનાવીને લોકોએ તેના પર ચાલીને આક્રોશ વ્યક્ત કર્યો. પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલના સન્માનમાં ગુજરાતની કોઈ એક એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું તેમના નામે નામકરણ કરવા સુબ્રમણ્યમ સ્વામીની માંગ. વલસાડમાં દારૂ ઘુસાડવા બુટલેગરોએ અપનાવ્યો નવો રસ્તો. ઔરંગા નદી કિનારે દરિયાઈ માર્ગે આવેલ 3600 બોટલ દારૂનો જથ્થો ઝડપાયો. દંગલ ફેમ એક્ટ્રેસ સના ફાતિમા શેખે કર્યો ખુલાસો. કહ્યું, 3 વર્ષની ઉંમરમાં મને મોલેસ્ટ કરવામાં આવી હતી. આ એવી લડાઈ છે જે અમે રોજ લડીએ છીએ. તુર્કી અને ઉઝબેકિસ્તાનની મધ્યસ્થ બેંકે કર્યું સોનાનું વેચાણ. આંતરરાષ્ટ્રીય બજારમાં ઊંચા ભાવ હોવાથી 10 વર્ષ બાદ પહેલી વખત સોનાનું વેચાણ થઈ રહ્યું છે. ત્રીજા ત્રિમાસિક ગાળામાં 12.1 ટન સોનાનું વેચાણ થયું. લકવાના દર્દી ઈમેલ શોપિંગ કરી શકે એવું ડિવાઇસ વિકસાવાયું. આ વાયરલેસ ડિવાઇસ શરીરમાં ફિટ કરવા ઓપરેશનની પણ જરૂર નહીં પડે. T20માં બુમરાહ 200+ વિકેટ લેનાર ભારતનો પ્રથમ ફાસ્ટ બોલર બન્યો. જસપ્રીત બુમરાહની IPLમાં પણ 100 વિકેટ પૂર્ણ. દેશ દુનિયાની અનેક ખબરો જાણવા જોતા રહો લોકસત્તાના આ સ્પેશિયલ બુલેટિનને. તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઇક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.